हेलो मारी चेनल में तमारू स्वागत है। आज बनावीशुं काठियावाड़ी स्टाइल ऊंधियानी रेसिपी। आम तो ऊंधिયું तळीने बनावतुं होय छे, पण आज आपणे कुकरमां ओछा तेलनो उपयोग करीने ऊंधिયું बनावीशुं। तो चलो रेसिपी शरू करीए अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो ऊंधिયું बनाववा माटे सौप्रथम आपणे शाक जोई लईए। तो मैं अहीं રીંગણા, काचું કેળું, ગુવાર, बीट टोटली ऑप्शनल है, तमे न नाखो तो चाले। बटेटा अहीं मैं शक्करिया लीधा छे अने गाजर, जो तमारी पासे रताड़ू के सूरण होय तो ए पण नाखी शको। हवे जे लीला दाणा आवे छे एमां लीला चणा, वाल, वटाणा, लीलू लसण छे एने आपणे वघारमां नाखीशुं। त्यारबाद वालोर, आ तुवेરના दाणा छे ना, सुरती पापड़ी छे अने टमेटा। सुरती पापड़ी घणी जग्याए नथी मळती तो ए न नाखो तो पण चाले। हवे आपणे सौप्रथम ऊंधिયું बनाववा माटे मुठिया बनावीए। तो एनी माटे અહીં મેં મેથી છે એને ઝીણી સુધારી લીધી છે, જે લગભગ અડધા કપ જેટલી છે। એમાં આપણે 2 મોટા ચમચા જેટલો ચણાનો લોટ ઉમેરીશું। તમે ચણાનો લોટ અને ઘઉંનો જાડો લોટ પણ મિક્સ કરીને ઉમેરી શકો। ત્યારબાદ 1 ચમચી જેટલા આખા ધાણા, 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ, મેથી કડવી હોય છે એટલે ખાંડ જરૂરથી નાખવી। ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે અને મુઠિયા એકદમ ખાટા મીઠા બને એની માટે 1 ચમચી લીંબુનો રસ અને છેલ્લે અડધી ચમચી જેટલું તેલ। હવે આ બધી વસ્તુને મિક્સ કરી દેશું અને ત્યારબાદ એકદમ ઓછું પાણી નાખીને લોટ બાંધવાનો છે। તો લગભગ 1 થી 2 ચમચી જેટલું જ પાણી છે એની જરૂર પડશે અને લોટ તમે જોઈ શકો છો બંધાઈને તૈયાર થઈ ગયો છે। હું તમને એક મુઠિયું છે વાળીને બતાવું તો આ જ રીતથી બધા જ મુઠિયા તૈયાર કરી લેશો। તો મારી પાસે બધા જ મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું અને ઊંધિયામાં નાખવાનો મસાલો બનાવીએ। તો એક મોટું વાસણ લેવાનું છે, જેમાં આપણે લીલું લસણ સુધારીને રાખ્યું હતું એ ઉમેરી દઈશું, જે અડધા કપ જેટલું છે। ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ટમેટું છે એને પણ મેં સુધારી લીધું છે। હવે અહીં મેં આદુ મરચાં અને કોથમીરની પેસ્ટ છે એને મિક્સર જારમાં ક્રશ કરીને બનાવી લીધી છે, એને ઉમેરી દઈશું, જે લગભગ 2 ટેબલસ્પૂન જેટલી છે। હવે અહીં 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું। ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલો સૂકા ટોપરાનું છીણ, હવે 1 મોટી ચમચી જેટલો ગરમ મસાલો, ત્યારબાદ 1 થી 1.5 ચમચી જેટલું લાલ કશ્મીરી મરચું, ત્યારબાદ 1 થી 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, ત્યારબાદ 1/2 ટીસ્પૂન જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું। તો આપણો આ ઊંધિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે। જે લોકો લસણ ન ખાતા હોય એ લસણને સ્કીપ કરી શકે છે। હવે ઊંધિયું બનાવીએ। તો એની માટે કુકરમાં આપણે 3 મોટા ચમચા જેટલું તેલ લેશું અને તેલ ગરમ થાય એટલે સૌપ્રથમ આપણે જે મેથીના મુઠિયા બનાવ્યા છે એને તળી લેવાના છે। તો મેથીના મુઠિયા છે ને આવી રીતે આપણે ક્રિસ્પી થાય એવા તળવાના છે। તો તમે લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર 4 થી 5 મિનિટમાં મુઠિયા છે તળાઈ જશે। તો આપણે એને કાઢી લેશું। આ મુઠિયા છે એને તમે સ્ટોર પણ કરી શકો છો। તો મુઠિયા છે તળાઈને તૈયાર થઈ ગયા છે અને હવે એ જ ગરમ તેલમાં આપણે કાજુ છે એને તળી લેશું। કાજુ નાખવા ટોટલી ઓપ્શનલ છે, તો લગભગ અડધી થી 1 મિનિટમાં જ કાજુ ક્રિસ્પી થઈ જશે। હવે આપણે એને કાઢી લઈએ। હવે આપણે ઊંધિયાનો વઘાર કરીએ। તો એની માટે તેલ ગરમ જ છે, તો સૌપ્રથમ 1/2 ટીસ્પૂન જેટલી રાઈ ઉમેરીશું, 1/2 ટીસ્પૂન જેટલું જીરું, ત્યારબાદ અહીં 1 ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું, જેનાથી વઘારમાં સુગંધ સરસ આવશે। ત્યારબાદ 1 તમાલપત્ર અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ। હવે જે આપણે ઊંધિયાનો મસાલો તૈયાર કર્યો તો એને ઉમેરી દેવાનો છે અને મિક્સ કરી લેશું। તો લગભગ 1 મિનિટ માટે આપણે એને સોતે કરી લેશું અને ત્યારબાદ જે આપણે દાણા લીધા છે લીલા એ બધા ઉમેરી દેવાના છે એક પછી એક। તો બધા જ દાણા છે મેં ઉમેરી દીધા છે। ઊંધિયામાં અમુક શાક જો તમારી પાસે અવેલેબલ ન હોય તો તમે ન નાખો તો પણ ચાલે। હવે બધી જ વસ્તુ સરસ રીતે મિક્સ કરી લીધા બાદ કાજુ એડ કરી દઈશું અને એને પણ મિક્સ કરી લેશું। હવે આપણે જે શાકભાજી તૈયાર કર્યા હતા એ ઉમેરી દઈશું। અહીં શાકભાજીમાં મારી પાસે રતાળુ અને સૂરણ ન હતા એટલે મેં ઉમેર્યા નથી, તમારી પાસે અવેલેબલ હોય તો ઉમેરી દેવા। હવે એને મિક્સ કરી દઈશું। અહીં આ સ્ટેજ ઉપર તમારે જો કોઈ પણ મસાલો જેમ કે મીઠું છે વધતા ઓછું થાય તો તમે ઉમેરી શકો। હવે સૌથી છેલ્લે અહીં આપણે
અડધા કપ જેટલું ગોળ આંબલીનું પાણી છે એ ઉમેરવાનું છે. ગોળ આંબલીનું પાણી કાઠિયાવાડી સ્ટાઇલ ઊંધિયામાં જરૂરથી નાખવું, એનાથી એનો સ્વાદ એકદમ સરસ આવે છે. તો એને મિક્સ કરી દીધા બાદ જેમાં આપણે મસાલો તૈયાર કર્યો તો એમાં જ મેં 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે, જેનાથી જે થોડો ઘણો પણ મસાલો છે એ પણ આવી જાય. હવે એને પણ આમાં ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લેશું. હવે કુકર બંધ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર 4 સીટી કરવાની છે અને 4 સીટી થાય ત્યારબાદ આપણે કુકર ખોલીને ચેક કરીશું. કુકરમાં ઊંધિયું બનાવો ત્યારે વેજીટેબલ્સ ઓવરકુક ન થાય એ ખાસ ધ્યાન રાખવું. તો ગેસ બંધ કરી દઈશું અને એકદમ ઠંડુ થાય એટલે આપણે ચેક કરીએ. તો તમે જોઈ શકો છો ઊંધિયું આપણું સરસ રીતે તૈયાર થઈ ગયું છે. કલર પણ મસ્ત આવી ગયો છે. હવે આપણે જે મેથીના મૂઠિયા તૈયાર કર્યા હતા એને ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દઈશું. મેથીના મૂઠિયામાં ચણાનો લોટ હોવાથી એ થોડો ઘણો જે રસો હોય છે એ પણ એબ્ઝોર્બ કરી લેશે. તો મેથીના મૂઠિયા નાખ્યા બાદ 10 મિનિટ માટે કુકર બંધ કરી દેવું અને ત્યારબાદ ઊંધિયું છે સર્વ કરવું. તો 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. તો 10 મિનિટ પછી આપણે કુકર ખોલીને જોઈએ તો આપણું ઊંધિયું છે તૈયાર થઈ ગયું છે. છેલ્લે ઝીણી સમારેલી કોથમીર ઉમેરી દઈશું અને આ ઊંધિયાને સર્વ કરીએ. તમે આ ઊંધિયું છે એને પૂરી સાથે કે રોટલી સાથે સર્વ કરી શકો છો. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.